નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત સેવા ભાવતાલ ચેનલમાં સ્વાગત છે અને હું તો ચેનલને સબસ્ક્રાઇબ કરી જો, બેલ આઇકનને પ્રેસ કરી દેજો ભૂલ્યા વગર. હવામાન લીધે આગાહી આપવામાં આવે છે 28/9/2023 હવામાન સમાચાર. જે આ જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. જાણો કઈ 7 દિવસનું હવામાન કેવું રહેશે. આગામી 7 દિવસ દરમિયાન કેવું રહેશે હવામાન. જો ક્યાં જિલ્લાઓમાં ગાજવીજ સાથે પડશે વરસાદ, જાણો હવામાન વિભાગ કેટલીક આગાહી કરવામાં આવી છે. અમદાવાદ રાજ્યમાં ચોમાસાની વિદાય અંગે અનુમાન લગાવવામાં આવ્યું હતું, જે ત્યારે રાજ્યમાં હજુ પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ દરમિયાન વરસાદ અંગે આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ દરમિયાન કેટલા ભાગોમાં વરસાદની આગાહી કરાઈ છે, જેમાં વીજળીના ચમકારા અને પવનની ફૂંકાવાની સંભાવના છે વ્યક્ત કરવામાં આવી હતી. જે ચાલો જાણીએ આગામી 4 દિવસ કેવું રહેશે હવામાન. જે સંભાવના છે, અમદાવાદ રાજ્યમાં ચોમાસું વિદાય અંગે અનુમાન લગાવતા આવી રહ્યો છે. ત્યારે 28 સપ્ટેમ્બર દરમિયાન જોઈએ તો 28 તારીખની વાત કરી લઈએ તો આજની જિલ્લાઓમાં દરમિયાન દાદરાનગર હવેલી છૂટાછવાયા હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. હળવાથી મધ્યમ વરસાદ છે. સાઉથ ઉત્તર ગુજરાતના પંચમહાલ, દાહોદ, સૌરાષ્ટ્ર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જે આજની છે 28 તારીખની દાદરાનગર હવેલીમાં પણ છૂટા સ્થળોમાં હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જે 29મી તારીખની વાત કરી લઈએ તો ગુજરાત, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણ દાદરાનગર હવેલીમાં છૂટા સ્થળોમાં હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અને જ્યારે સૌરાષ્ટ્ર, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, દીવ હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો 30 તારીખની વાત કરી લઈએ તો ગુજરાત, નવસારી, વલસાડ, દમણ દાદરાનગર હવેલીમાં છૂટા સ્થળોમાં હળવા મધ્યમ વરસાદની, સૌરાષ્ટ્ર અને જૂનાગઢમાં ગીર સોમનાથ હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આવી રીતે ખેડૂત મિત્રો ફરી મળ્યા. જોતા રહો ખેડૂત સેવા ભાવતાલ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.